धोरण 12 कॉमर्स ने अंदर अर्थशास्त्र विषय में प्रकरण नंबर 5 गरीबी आपणे चर्चा करता था। आनी पहेलाना लेक्चर नी अंदर गरीबी निवारवाना उपायों अलग अलग जे छे ए जोया था। हवे सरकार द्वारा गरीबी निवारण माटे रोजगार लक्षी जे कार्यक्रमों छे ए केवा अमलमां मूकवामां आवे छे एनी आपणे अहींया चर्चा करवा जई रहीए छीए। मुख्यत्वे 4 योजनाओ छे सरकारनी अलग अलग गरीबी घटाडवा माटेनी, जेमां संकलित ग्राम विकास कार्यक्रम एटले के स्वर्ण जयंती ग्राम स्वरोजगार योजना SGSY, वेतन रोजगारी कार्यक्रमों, प्रधानमंत्री रोजगार योजना अने राष्ट्रीय रोजगार बाहेधरी कानून, आ 4 प्रकारनी जे योजनाओ छे बराबर एना द्वारा आपणे गरीबी घटाड़ी शकीए। पहली वेली छे संकलित ग्राम विकास कार्यक्रम એટલે કે સ્વર્ણ જયંતી ગ્રામ સ્વરોજગાર યોજના SGSY, બરાબર ને? આ યોજનામાં ગ્રામીણ ગરીબો માટે વિવિધ એજન્સીઓ દ્વારા ઘણા કાર્યક્રમો ચલાવવામાં આવતા હતા પહેલાંના સમયમાં, એટલે કે ઘણા ટાઈમથી આ યોજના જે છે એ અમલમાં છે। એમાં સરકારની જે એજન્સીઓ છે, જે એજન્સીઓની નિમણૂક કરવામાં આવી છે, એના દ્વારા ઘણા બધા કાર્યક્રમો ચલાવવામાં આવતા હતા। તે બધા કાર્યક્રમોને સંકલિત કરી 2 ઓક્ટોબર 1980 સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ IRDP શરૂ કરવામાં આવ્યો, બરાબર ને? આ બધા કાર્યક્રમો છે ને ભેગા કર્યા, બધી અલગ અલગ યોજનાઓ ચાલતી હતી એને સંકલિત કરી દીધી, એક કાર્યક્રમ બહાર પાડવામાં આવ્યો 2 ઓક્ટોબર 1980 અંદર, અને એને IRDP નામ આપવામાં આવ્યું। IRDP ના મૂળ ઉદ્દેશ ગરીબ પરિવારોમાં સ્વરોજગારીને પ્રોત્સાહન આપવું કે જેથી તેઓ ગરીબી રેખાથી વધુ આવક પ્રાપ્ત કરી શકે, બરાબર। IRDP જે છે એનો મૂળ ઉદ્દેશ શું હતો કે ગરીબ લોકો જે છે, ગરીબ કુટુંબની અંદર જે લોકો રહે છે એને સ્વરોજગારી આપવી, સ્વરોજગારી માટે એને પ્રોત્સાહન આપવું, એટલે એ લોકો ગરીબી રેખાથી ઉપર આવે, ગરીબી રેખાની નીચે જે લોકો રહેતા હોય એ ઉપર આવે અને સારામાં સારી આવક પ્રાપ્ત કરી શકે। આ કાર્યક્રમમાં ખાસ લક્ષિત જૂથો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં નાના તેમજ સીમાંત ખેડૂતો, ખેતમજૂરો તેમજ ગામડાના કારીગરોનો સમાવેશ થાય છે, બરાબર। આ જે કાર્યક્રમ છે એમાં અમુક જે લક્ષિત જૂથ હોય, ગરીબ જે જૂથ હોય ને, એના ઉપર વધારે ધ્યાન આપવામાં આવ્યું અને નાના સીમાંત ખેડૂતો, ખેતમજૂરો જે છે અને ગામડાના જે કારીગરો હોય ને, એનો આ યોજનાની અંદર સમાવેશ કરવામાં આવ્યો। આ રીતે IRDP કાર્યક્રમ ગરીબી વિરોધી કાર્યક્રમના રૂપમાં જોવા મળ્યો, એટલે IRDP કાર્યક્રમ જે છે એ ગરીબીના વિરોધમાં, ગરીબીના નિવારણ માટે સરકાર દ્વારા 2 ઓક્ટોબર 1980 અમલમાં મૂકવામાં આવ્યો। ત્યાર પછીનો સ્લાઇડની અંદર કે ભાઈ સ્વરોજગારી માટેના જે કાર્યક્રમો છે IRDP અને અન્ય જે છે એ નીચે મુજબના કાર્યક્રમો, આ બધા કાર્યક્રમો જે છે એનો સમાવેશ IRDP અંદર થાય છે। આ બધા સંકલિત કાર્યક્રમો છે, એટલે કે આ બધાને ભેગા કરી નાખવામાં આવ્યા છે। IRDP એટલે કે સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, TRYSEM સ્વરોજગાર માટે ગ્રામીણ યુવાનોને તાલીમ, DWCRA ગ્રામીણ વિસ્તારોમાં સ્ત્રીઓ અને બાળકોના વિકાસ માટેનો કાર્યક્રમ, MWS 10 લાખ કૂવાઓની યોજના, ખેડૂતોને કૂવા બનાવી દેવાના, બરાબર ને, કૂવા ગાળી દેવાના, પછી SITRA ગ્રામીણ કારીગરો માટે સુધારેલી ટૂલકીટ પૂરી પાડવી, જે કારીગર વર્ગ છે, દાખલા તરીકે કોઈ કડિયા છે, બરાબર, તેને પાવડો, તગારો, ચૂનાડા, નાન, તેને એવી બધી કીટ આપવામાં આવે સરકાર દ્વારા, કોઈ મિકેનિક છે, બરાબર ને, ગાડી રિપેર કરતો એવો, તેને આખી પાના પકડની કીટ આપવામાં આવે, તો આ જે કાર્યક્રમ છે એ ગ્રામીણ કારીગરો માટે સુધારેલી ટૂલ કીટ આપવા માટેનો કાર્યક્રમ છે। અને ગંગા કલ્યાણ યોજના મુખ્યત્વે મહિલાઓ માટેની છે કે એ સશક્ત બને, એ પોતાની રીતે કોઈ નાનો ધંધો કરી શકે એના માટેની આ યોજના છે। પછી 1 એપ્રિલ 1999 IRDP અને તેની સાથે સંકળાયેલી અન્ય યોજનાઓને ભેગી કરીને તેને સ્વર્ણ જયંતી ગ્રામ સ્વરોજગાર યોજના નામ આપવામાં આવ્યું, બરાબર ને? 1 એપ્રિલ 1999 IRDP જે છે એ અને એની સાથે સંકળાયેલી જે બીજી યોજનાઓ છે ને ભેગી કરી દેવામાં આવી અને સ્વર્ણ જયંતી ગ્રામ સ્વરોજગાર યોજના જે છે એને નામ આપવામાં આવ્યું। આ યોજનાઓમાં ગામડાઓમાં ટચુકડા ઉદ્યોગોના વિકાસ સાથે
स्वसहाय जूथों ने माळखाकीय मदद मळे, टेक्नोलॉजी, धिराण, उत्पादित वस्तुओं बजार एना माटेनी सुविधाओ जे छे ए ग्रामीण गरीबों ने पूरी पाड़वामां आवे छे। बराबर, एटले आ जे आईआरडीपी छे ए अने एनी साथे संकळायेली बीजी जे योजनाओ छे एने बधाने भेगी कर दीधी अने स्वर्ण जयंती ग्राम स्वरोजगार योजना जे छे एने नाम आपवामां आव्युं SGSY। जे गामडानी अंदर नाना उद्योगो होय, टचुकड़ा उद्योगो जे छे એનો વિકાસ થાય, એને સહાય આપવામાં આવે અને માળખાકીય મદદ મળે, જેવી કે ટેકનોલોજી પૂરી પાડવામાં આવે અને ધિરાણ આપવામાં આવે અને એના દ્વારા જે ચીજવસ્તુઓનું ઉત્પાદન થાય, બરાબર, એના માટે બજારની સુવિધા ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવે એવી યોજના જે છે એ SGSY એ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે। ત્યાર પછી વેતન રોજગારી કાર્યક્રમો, વેતન મળે બરાબર, સીધું વેતન આપવામાં આવે ગરીબ લોકોને સરકાર દ્વારા એવી યોજનાઓ છે। આ કાર્યક્રમો ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચનાનો એક ભાગ છે। આ બધી જે યોજના છે, વેતન રોજગારી કાર્યક્રમ છે, એ ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચનાનો જ એક ભાગ છે, જે બહુ આયામી ઉદ્દેશો ધરાવે છે, બહુ ઊંચા ઉદ્દેશો છે એના। બરાબર, વેતન રોજગારી માટેના કાર્યક્રમોનું લક્ષ્યાંક તેવા ગરીબો હતા જેમની પાસે તેમના ભૌતિક શ્રમ સિવાય આવકનું કોઈ સાધન ન હતું। બરાબર, વેતન રોજગારી માટેના જે કાર્યક્રમો છે ને એની અંદર એનું લક્ષ્યાંક એ હતું કે એવા ગરીબ લોકો છે કે જેની પાસે આવકનું અન્ય કોઈ સાધન હોય નહીં, બરાબર, શ્રમ સિવાય ક્યાંયથી પણ એને આવક થતી ન હોય। આ કાર્યક્રમો ફક્ત ખેતી સિવાયની મોસમમાં સ્વરોજગારી પૂરી પાડતી નથી પાડતી, પરંતુ પૂર, દુષ્કાળ, અછત અને અન્ય કુદરતી આફતો દરમિયાન રોજગારી પૂરી પાડે છે। બરાબર, ખાલી ખેતીની અંદર જ રોજગારી પૂરી પડે એવું નહીં, ખાલી મોસમની અંદર મોસમી રોજગારી પૂરી પડે એવું નહીં, પણ પૂર હોય, દુષ્કાળ હોય, બરાબર, અછત હોય, અન્ય કુદરતી આપત્તિ હોય એની અંદર પણ ગરીબ લોકોને રોજગારી પૂરી આ યોજના દ્વારા આપવામાં આવે છે। આ કાર્યક્રમો હેઠળ ગામડાઓમાં માળખાકીય સેવાઓનો વિકાસ કરવામાં આવે છે, પાયાની સુવિધાઓ, રોડ, રસ્તા, રેલવે, ટેલિકોમ્યુનિકેશન, સંદેશા વ્યવહારની સુવિધા, આવી બધી માળખાકીય સુવિધાઓ જે છે એનો વિકાસ આ યોજનાની અંદર ગામડાની અંદર કરવામાં આવે છે। તેમજ શ્રમિકોને યોગ્ય વેતન પ્રાપ્ત થાય તેવા પ્રયાસો થાય છે, શ્રમિકો જે છે એને યોગ્ય વેતન પ્રાપ્ત થાય તો એવા પ્રકારના જે પ્રયાસો છે ને એ આમાં કરવામાં આવે છે। વેતન રોજગારી કાર્યક્રમમાં જવાહર રોજગાર યોજના, બરાબર, વેતન આપવામાં જે આવતું હોય એવો કાર્યક્રમ છે એની અંદર કઈ કઈ યોજના છે, તો કે જવાહર રોજગાર યોજના JRY, રોજગાર બાહેધરી યોજના EAS, આ બધા કાર્યક્રમો જે છે એનો સમાવેશ આ રોજગારી કાર્યક્રમો જે છે એની અંદર કરવામાં આવતો હતો। પછી છે પ્રધાનમંત્રી રોજગાર યોજના PMRY। 1990ના દાયકામાં સંગઠિત ક્ષેત્રમાં રોજગારી વૃદ્ધિ સ્થગિત થઈ ગઈ હતી, બરાબર, સંગઠિત ક્ષેત્ર એટલે કે જે નોંધાયેલા ધંધાઓ હોય, લારી ગલ્લા નહીં, જે નોંધાયેલા ધંધા હોય એની અંદર રોજગારીની જે વૃદ્ધિ છે ને એ સ્થગિત થઈ ગઈ હતી, એટલે રોજગારીનો વિકાસ થતો નહોતો। તેમજ જાહેર ક્ષેત્રની વૃદ્ધિ નકારાત્મક રહી હતી, જાહેર ક્ષેત્ર જે છે, બરાબર, જાહેર ઉદ્યોગો ને જાહેર સાહસો જે છે એની જે વૃદ્ધિ છે એ કેવી હતી, નકારાત્મક। તો બીજી તરફ બેરોજગારી દરમાં ઝડપથી વધારો થઈ રહ્યો હતો, એટલે બેરોજગારીની અંદર શું થતું હતું, સતત વધારો થતો હતો। આ પરિસ્થિતિમાં સ્વરોજગાર માટે પ્રધાનમંત્રી રોજગાર યોજના શરૂ કરવામાં આવી, અને આવી બધી પરિસ્થિતિ જે છે એમાં પ્રધાનમંત્રી રોજગાર યોજના જે છે એ શરૂ કરવામાં આવી, જેનો મુખ્ય હેતુ શિક્ષિત બેરોજગારોને મદદ કરી સ્વરોજગારીઓ માટે સાહસો સ્થાપવા મદદ કરવાનો છે। આ યોજના જે છે એનો મુખ્ય હેતુ શું છે, કે જે શિક્ષિત બેરોજગારો છે, જે ભણેલ ગણેલ લોકો છે કે જેની પાસે રોજગારી નથી, એવા લોકોને રોજગારી પૂરી પાડવાનો હેતુ આ પ્રધાનમંત્રી રોજગાર યોજના જે છે એનો છે। ત્યાર પછી રાષ્ટ્રીય રોજગાર બાહેધરી કાનૂન નરેગા, બરાબર ને, અત્યારે મનરેગા થઈ ગઈ છે, આગળ આવશે નરેગા, વર્ષ 2005માં
राष्ट्रीय रोजगार गेरंटी कानून मंजूर करवामां आव्यो जेनो हेतु सार्वजनिक निर्माण कार्यक्रमों हेठळ संपत्तिओ उभी करी दर वर्षे ग्रामीण शहरी गरीब तेमज नीचला अने मध्यम वर्गना कुटुंबों ने एक व्यक्ति ने ओछामां ओछी 100 दिवसनी रोजगारी पूरी पाड़वानो छे। आ नरेगा योजना छे 2005 बहार पाड़वामां आवी। आ योजना जे छे बराबर एना माटेनो कानून वर्ष 2005 अंदर पसार करवामां आव्यो अने आ योजनानी हेठळ जे जाहेर सार्वजनिक जग्याओ छे दाखला तरीके डेम बनावा बराबर पुल बनावा आवा बधा जे जाहेर जे संस्थान होय जाहेर जे संपत्ति होय एनुं काम लोको पासे करावानुं। गरीब कुटुंब होय बराबर नीचला मध्यम वर्गना कुटुंब होय आ बधा कुटुंबमांथी एक व्यक्ति ने वर्ष दरमियान 100 दिवसनी रोजगारी फरजियातपणे पूरी पाड़वामां आवे छे। काम न होय छतां पण 100 दिवसनुं मेहनताणुं कुटुंब दीठ एक व्यक्ति ने चूकवामां आवे छे बराबर। वर्ष 2009 नरेगा ने सुधारी ने महात्मा गांधी राष्ट्रीय ग्रामीण रोजगार गेरंटी कानून मनरेगा बराबर ने महात्मा गांधी नेशनल रूरल एम्प्लॉयमेंट गेरंटी एक्ट ए पसार करवामां आव्यो अने एने नवुं स्वरूप आपवामां आव्युं। 2005 अंदर नरेगा हतुं बराबर 100 दिवसनुं फरजियातपणे आपणे एने रोजगारी के मेहनताणुं आपवानुं अने एनी अंदर सुधारो करी अने 2009 अंदर नरेगामांथी मनरेगा महात्मा गांधी ने नाम आपवामां आव्युं अने आ योजना जे छे ए गरीब कुटुंबोने एक वर्षनी अंदर 100 दिवसनुं फरजियात मेहनताणुं फरजियात 100 दिवसनी रोजगारी पूरी पाड़े छे। त्यार पछी आवास योजनाओ रहेठाण माटेनी सुविधाओ सरकार द्वारा पूरी पाड़वामां आवे छे बराबर ने। आपणे सांभळता होय घणी बधी वखत इंदिरा आवास योजना गरीब कुटुंबो माटेनी आवास योजनाओ जे छे ए पण सरकार द्वारा एनुं निर्माण करवामां आव्युं छे। भारतना गामडाओमां आजे पण खूब मोटा प्रमाणमां गरीबी रेखा हेठळ जीवता कुटुंबો અર્ધસ્થાયી કે કામચલાઉ મકાનોમાં વસવાટ કરે છે। ભારત દેશની અંદર કે જ્યાં મોટા ભાગની વસ્તી ગામડામાં વસે છે એ વસ્તીની પાસે મોટા ભાગના લોકો જે છે એ કાં તો અર્ધસ્થાયી હોય અથવા તો કામ ચલાવ મકાન હોય ને એની અંદર રહે છે બરાબર। એટલે એકને એક જગ્યાએ લાંબો સમય સુધી રહેતા નથી। ગરીબોને યોગ્ય રહેઠાણની સુવિધાઓ પૂરી પાડવાના હેતુથી આ ગરીબ લોકો જે છે એને રહેઠાણની સુવિધા મળી રહે એ હેતુથી 1985-86 ગ્રામીણ ક્ષેત્રોમાં ગરીબી રેખાથી નીચેના કુટુંબો તેમજ અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગને મકાનની સુવિધા પૂરી પાડવા ઇન્દિરા આવાસ યોજના શરૂ કરવામાં આવી હતી 1985-86 અંદર। ગામડાની અંદર જ્યાં ગરીબ લોકો વસે છે એ લોકોને પોતાનું રહેવાનું રહેઠાણ મળે બરાબર, અનુસૂચિત જાતિ અને જનજાતિ જે છે બરાબર નીચી આવક ધરાવતા હોય ગરીબ કુટુંબો એમાં પણ છે એ લોકોને ઇન્દિરા આવાસ યોજના હેઠળ પોતાને ઘરનું ઘર મળે એવી શરૂઆત કરવામાં આવી। આ ઉપરાંત વર્ષ 2013-14 અંદર વળી પાછી રાજીવ આવાસ યોજના અમલમાં મુકાઈ હતી અને 2013-14 અંદર પાછી બીજી યોજના આવી રાજીવ આવાસ યોજના। શહેરી ક્ષેત્રોમાં પણ ગરીબ કુટુંબો ગંદી ઝૂંપડપટ્ટીઓમાં રહે છે। આ તમે જુઓ તો મોટા શહેરોની અંદર ઝૂંપડપટ્ટીઓની અંદર સાઈડમાં રસ્તાની બાજુમાં ઘણી બધી ઝૂંપડપટ્ટીઓની અંદર ઘણા બધા લોકો રહે છે। શહેરી ક્ષેત્રમાં ઝડપથી વધતી આવાસની સમસ્યાને ધ્યાનમાં રાખી 25 જૂન 2015 શહેરી ગરીબો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ શરૂ કરવામાં આવી છે બરાબર। એટલે શહેરી વિસ્તારોની અંદર જે ગરીબો ચાલીઓમાં રહે છે ઝૂંપડાઓમાં રહે છે બરાબર એ બધા લોકો માટે ફરીથી 25 જૂન 2015 બરાબર આવા લોકો માટે શહેરના ગરીબ લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ શરૂ કરવામાં આવી છે। આવાસ યોજનાઓ ગરીબ કુટુંબોને રહેઠાણની સુવિધાઓ તો પૂરી પાડે જ છે પરંતુ સાથે સાથે તે રોજગાર સર્જનનું મહત્ત્વનું સ્ત્રોત પણ છે। આવાસ ઊભા કરો ગરીબોને રહેવા તો મળવાનું જ છે પણ જો આવાસ ઊભા કરવામાં આવે તો હારવાર એને રોજગારી મળશે, મકાન બાંધવા માટે મજૂરોની જરૂર પડશે તો એ લોકોને જ મજૂરી આપણે રાખી અને એને રોજગારીની તક પણ આપી શકશું બરાબર, એને મહેનતાણું પણ મળશે। તો આ જે યોજના છે આવાસ યોજના ગરીબોને રહેઠાણની સુવિધા પૂરી પાડવા માટેની 3 યોજના ઇન્દિરા આવાસ યોજના, રાજીવ આવાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના।
सामाजिक सलामती नी योजनाओ जेमा भारत में गरीबी ने घटाड़वानी व्यूहरचनाना एक भाग रूपे विविध सामाजिक सलामती नी योजनाओ शुरू करवामां आवी छे। बराबर ने, भारत नी अंदर गरीबी घटे एटला माटे अलग अलग सामाजिक सलामती नी जे योजनाओ छे ए सरकार द्वारा बहार पाड़वामां आवी छे अथवा तो चलाववामां आवे छे। असंगठित क्षेत्रना कामदारों माटे 9 मे 2015 थी अटल पेन्शन योजना अमलमां आवी छे। बराबर, असंगठित क्षेत्रना कामदारों जे छे एना माटे 9 मे 2015 थी अटल पेन्शन योजना के जे कारीगर वर्ग छे, शाकभाजी वेचवावाळा छे, लारी गल्लावाळा छे, एने पेन्शन मळवानुं नथी तो ए लोको माटे अटल पेन्शन योजना जे छे ए सरकार द्वारा अमलमां मूकवामां आवी छे। आ साथे प्रधानमंत्री सुरक्षा योजना हेठळ 18 થી 70 વર્ષની ઉંમરના વ્યક્તિઓને ₹12 ના નજીવા પ્રીમિયમથી ₹2 લાખનો અકસ્માત વીમો તેમજ વાર્ષિક ₹330ના પ્રીમિયમે ₹2 લાખનો જીવન વીમો આપતી જીવન જ્યોતિ વીમા યોજના શરૂ કરવામાં આવી છે। બરાબર, હારે હારે પ્રધાનમંત્રી સુરક્ષા યોજના જે છે એના અંડરમાં 18 વર્ષથી 70 વર્ષની ઉંમરના જે લોકો છે એના માટે દર વર્ષે નજીવા ₹12ના પ્રીમિયમ થી 2 લાખનો અકસ્માત વીમો, કારીગર વર્ગ છે, ક્યાંય કામ કરતો હોય ને અકસ્માત થયો, મૃત્યુ થયું તેના કુટુંબીજનોને 2 લાખ રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવશે। બરાબર, સલામતીના હેતુ, અને ₹330 વાર્ષિક જો ભરવામાં આવશે તો એને જીવન વીમો, બરાબર, એટલે કે એના જીવનની અંદર કોઈ પણ એવી પરિસ્થિતિને હિસાબે ઘણી બધી વખત એનું મૃત્યુ થાય ગંભીર બીમારીને હિસાબે તો જીવન જ્યોતિ વીમા યોજના જે છે એના અંડરમાં એના કુટુંબને એના વારસદારને ₹2 લાખ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે। ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પણ શરૂ કરવામાં આવી છે। ખેતી ક્ષેત્રની અંદર નાના ખેડૂતો જે છે એનો પાક નિષ્ફળ જાય, બરાબર, પૂરને હિસાબે અથવા તો દુષ્કાળની પરિસ્થિતિને હિસાબે ઘણી બધી વખત પાક ન થાય તો એના માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે છે એ પણ શરૂ કરવામાં આવી છે, જેથી કરી પાક ફેલ જાય તો સરકાર દ્વારા એને એનું વેતન ચૂકવવામાં આવશે। જનધન યોજના, નાણાકીય સમાવેશીકરણ દ્વારા ગરીબીના મૂળમાં ઘા કરવા માટેની મહત્વાકાંક્ષી યોજના એટલે પ્રધાનમંત્રી જનધન યોજના। આ યોજનાની શરૂઆત 28 ઓગસ્ટ 2014ના રોજ કરવામાં આવી હતી। બરાબર, ગરીબી જે છે એ મૂળમાંથી જાય, બરાબર, અને નાણાકીય સદ્ધર લોકો બને, ગરીબ લોકો જે છે એ સદ્ધર બને એટલા માટે આ યોજનાની જનધન યોજના જે છે એની શરૂઆત છે 28 ઓગસ્ટ 2014, એટલે આજથી 6 વર્ષ પહેલાં એની શરૂઆત કરવામાં આવી છે, જેના પ્રથમ દિવસે જ જ્યારે શરૂઆત થઈ ત્યારે પહેલાં જ દિવસે 1.5 કરોડ ખાતા ખોલવામાં આવ્યા બેંકોની અંદર, અલગ અલગ બેંકોની અંદર 1.5 કરોડ ખાતા એક જ દિવસની અંદર ખોલવામાં આવ્યા અને 8 જાન્યુઆરી સુધીમાં ઈ સંખ્યા જે છે 12 કરોડને 58 લાખ સુધી પહોંચી ગઈ, જ્યાં 10,590 કરોડની થાપણો મૂકવામાં આવી। બરાબર, 6 મહિનાના ગાળાની અંદર, 6 મહિના નહીં પણ 5 મહિનાના સમયગાળાની અંદર આ જે ખાતાની સંખ્યા છે, બરાબર, એ 12 ગણી વિધિ, 12.58 કરોડ ખાતા જે છે એ ખોલવામાં આવ્યા અને એ બધા ખાતાઓની અંદર જમા મૂડી જે છે એ 10,590 કરોડ જે છે એ ભેગી કરવામાં આવી। ત્યાર પછી એના મહત્વ શું છે આ જનધન યોજનાનું એ જોઈએ કે પ્રતિ વસ્તી બેન્કિંગ સેવાનું પ્રમાણ વધે અને પ્રાદેશિક અસમાનતા ઘટે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી, જેના મૂળમાં સરકારની ગરીબ પરિવારોને આપવામાં આવતી સહાય સીધી જ તેના બેંક ખાતામાં જમા થાય તે હતો। બરાબર, પ્રતિ વસ્તી બેંક સેવાનું પ્રમાણ વધે, દરેક લોકો છે એ બેન્કિંગની સેવાનો લાભ લે એ હેતુથી આ યોજના જે છે એ શરૂ કરવામાં આવી। એના મૂળમાં શું હતું કે જે ગરીબ પરિવારો છે એને સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે, જે સબસિડી આપવામાં આવે એ સીધી જ એ પરિવારના ખાતામાં જાય, બરાબર, એ આ યોજના પાછળનો મુખ્ય હેતુ હતો। જનધન યોજનાથી
मुख्य विशेषता ए छे के एमां शून्य सिलक साथे खातुं खोलावी शकाय, जीरो बेलेंस अकाउंट होय। एक पण रुपियो तमारे बेंकमां भरवो पड़तो नथी, एक पण रुपियो तमारे सिलक तरीके राखवो पड़तो नथी। आ एनी मुख्य लाक्षणिकता छे। अने खातुं खोलावाना 5 मास पछी तेमांथी 5000 रुपियानो ओवरड्राफ्ट मळी शके। તમે ખાતું આજે ખોલાવ્યું એટલે 5 મહિનાની અંદર તમને ઓવરડ્રાફ્ટ મળશે, 5000 રૂપિયા સુધી તમે કેશ ક્રેડિટ એમાંથી લઈ શકો। આ યોજનામાં 26 જાન્યુઆરી પહેલા ખાતું ખોલાવનારને જીવન વીમાનો લાભ પણ આપવાનું જાહેર થયું હતું। જે તે સમયે 26મી જાન્યુઆરી પહેલા જો કોઈ વ્યક્તિ આમાં ખાતું ખોલાવ્યું હોય તો એને મફતમાં જીવન વીમાનો લાભ જે છે એ પણ આપવામાં આવતો, એટલે કે પ્રીમિયમ ભર્યા વગર એને વીમો આપવામાં આવતો હતો। प्रधानमंत्री जनधन योजना मूलभूत रीते नाणाकीय समावेशीकरण बराबर फिनान्शियल इन्क्लूजन માટેની સર્વગ્રાહી યોજના ગણવામાં આવી છે। આ પ્રધાનમંત્રી જનધન યોજના જે છે એ નાણાકીય સમાવેશીકરણ થાય, લોકો ઘરે નાણાં નહીં બેંકની અંદર રાખે, સલામતીપૂર્વક રાખે, બેન્કિંગનો બેન્કિંગ સુવિધાઓનો સારામાં સારી રીતે અને વધુમાં વધુ એનો ઉપયોગ કરે એ આનો હેતુ છે બરાબર। જે બીજી રીતે માઇક્રો ફાઇનાન્સ એટલે સૂક્ષ્મ ધિરાણ, નાનું નાનું ધિરાણ જે છે અને બેન્કિંગ સુવિધા દ્વારા ગરીબીના મૂળમાં ઘા કરવાની યોજના છે। ગરીબી નાબૂદી માટેની આ જનધન યોજના જે છે બરાબર એ સરકાર દ્વારા 2014માં શરૂ કરવામાં આવી છે, જેથી કરી અને ગરીબી જે છે એ નાબૂદ કરી શકાય અથવા તો ગરીબ કુટુંબો જે છે એને બેન્કિંગ સેવાનો લાભ મળે। અહીંયા આ પ્રકરણ જે છે એને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ। આ પ્રકરણની પાછળ એટલે કે તમારા સ્વાધ્યાયની અંદર જે કાંઈ પણ પ્રશ્નો આપેલા છે તમારે તમારી પાકી બુકની અંદર ઉતારવાના છે બરાબર। હવે પછીના લેક્ચરની અંદર ઇકોનોમિક્સનું પછીનું જે ચેપ્ટર છે એ શરૂ કરશું।